હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. આજે આપણે બનાવીશું પાલક પત્તા ચાટ. એના માટે મેં અહીંયા લોટ તૈયાર કરી લીધો છે. આપણે રેગ્યુલર ભજીયાનો લોટ કરતા હોય એવો લોટ. એમાં મેં નાખ્યા છે ક્રશ કરેલા મરી અને વરિયાળી અને ધાણા અને બધો મસાલો જે ભજીયામાં જતો અને એકદમ અને થોડો નાખ્યો છે મેં એમાં કોર્નસ્ટાર્ચ આપણા પાનને ક્રિસ્પી કરવા માટે. અને એકદમ એને ફીણી લેવાનો, કારણ કે હું છે ને બેકિંગ પાવડર નથી નાખતી, બેકિંગ સોડા બેકિંગ પાવડર. એના માટે હું એકદમ એને હલાવી કાઢું છું, એટલે તેલ ન પીવે. બેકિંગ સોડા છે ને તેલ પી જાય છે, એટલા માટે બેકિંગ પાવડર નથી નાખતી. હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો આવા પાન લેવાના નાની નાની સાઈઝના, અને આવી જ કન્સિસ્ટન્સીમાં લોટ રાખવાનો, કારણ કે આપણે બહુ ભજીયા નથી બનાવતા, આપણે પત્તા ચાટ બનાવીએ છીએ. એટલે મેં પાલકને સરસથી સાફ કરી લીધી હતી. એ તમે જોઈ શકો છો, આ સરસ ક્રિસ્પી પાન આપણા તળાઈ ગયા છે. આ રીતે તમે અળવીના પાનના પણ કરી શકો. સરસ મસ્ત ગ્રીન લાગે છે ને. કોર્નસ્ટાર્ચ ન હોય ને તો રાઈસનો ફ્લોર પણ તમે જરા નાખી શકો, એકાદ ચમચી જેટલો. હવે આપણા થઈ ગયા છે, પાલક તૈયાર થઈ ગયા છે, એટલે હું કાઢી લઉં. અને હવે આપણે એસેમ્બલ કરશું. સૌ પ્રથમ આપણે અહીંયા પાલકને મૂકશું. છે ને બહુ મસ્ત ક્રિસ્પી જો આવ, અને કેટલી ઝડપથી થઈ ગયા તમે જોઈ શકો છો. હવે આપણે સૌ પ્રથમ નાખશું આપણું જે મિક્સ તૈયાર મેં કરી લીધું છે. આમાં મગ છે, ચણા છે, અને થોડા પટેટોસ છે, અને આપણો ચાટ મસાલો છે, અને થોડીક ગાર્લિક ચટણી છે, અને રેગ્યુલર બસ લાલ મરચું, મીઠું અને કોથમીર. આ દિલ્હીની પોપ્યુલર આઈટમ છે. હવે આપણે નાખી દઈશું ઓનિયન. અને હવે ગાર્લિક ચટણી. અને તેલ જરાય નહીં પીધું, કારણ કે મેં બેકિંગ પાવડર નહોતો નાખ્યો એટલે. અને હવે આપણે નાખી દઈશું આપણી ગ્રીન ચટણી.
સ્વીટ ચટણી. એન્ડ દહીં. અને હવે આપણે નાખીશું ચાટ મસાલો. ચાટ મસાલો નાખ્યા પછી આપણે નાખી દઈશું કોથમરી. અને સેવ જરાક ફોર ડેકોરેશન. અને જોઈ શકો છો કેટલી મસ્ત તૈયાર થઈ ગઈ છે આપણી પાલક પત્તા ચાટ. વેરી ઇઝી એન્ડ ક્વિક એન્ડ ટેસ્ટી. પ્લીઝ ટ્રાય ઇટ એટ હોમ. If you like my recipe, please like, share and subscribe. Thank you for watching. I'll see you next time. Bye-bye.